આજે આપણે બનાવશું ઇન્ડિયન સ્ટાઇલ મેક્રોની પાસ્તા. આ પાસ્તા છોકરાઓને બહુ પ્રિય હોય છે અને આપણને જ્યારે ભૂખ લાગે ત્યારે પણ એ પરફેક્ટ છે. હેલો એવરીવન, ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. પાસ્તા બનાવવા માટે મેં પાણીને ઉકળવા રાખી દીધું છે. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશ. સાથે 1 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશ. તેલ એડ કરવાથી પાસ્તા એકબીજાને ચોટશે નહીં. હવે 1 કપ જેટલા મેં વ્હીટ ફ્લોર પાસ્તા લીધા છે. પાણીમાં પાસ્તા નાખ્યા પછી તમારે એને હલાવવાના છે, જેથી કરી પાસ્તા નીચે બેસી ન જાય અને પાસ્તા તમારા 5 થી 7 મિનિટમાં કૂક થઈ જશે. પાસ્તા ચડી ગયા છે કે નહીં એ તમને કેવી રીતે ખબર પડશે? એ માટે તમારે ચપ્પાની મદદથી પાસ્તાને કટ કરવાના છે. પાસ્તા કટ થઈ જાય તો તમારે સમજી લેવાનું કે પાસ્તા ચડી ગયા છે. તમે જોઈ શકો છો કે પાસ્તા સરસ રીતે કટ થઈ ગયા છે અને પાસ્તા ચડી ગયા છે. હવે એને એક ચાળણીમાં હું કાઢી લઈશ અને પછી એની ઉપર ઠંડુ પાણી એડ કરી દઈશ. ઠંડુ પાણી એડ કરવાથી પાસ્તાની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જશે. હવે પાસ્તામાં 1 ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશ અને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશ. તેલ એડ કરવાથી પાસ્તામાં શાઇનિંગ બની રહેશે. હવે તેનો વઘાર કરશું. એક કડાઈમાં 1 ટીસ્પૂન જેટલું મેં તેલ લીધું છે. સાથે એડ કરીશ 1 ટેબલસ્પૂન જેટલું બટર. બટરથી પાસ્તાનો ટેસ્ટ વધારે સરસ લાગે છે, માટે બટર સ્કીપ ના કરશો. બટર થોડું ગરમ થઈ જાય પછી એમાં એડ કરીશ આદુ, મરચાં અને લસણની પેસ્ટ. એ અત્યારે મેં 1 ટેબલસ્પૂન લીધી છે. તમે લસણને સમારીને પણ એડ કરી શકો છો. હવે 1 નંગ નાની ડુંગળી લીધી હતી, એને ઝીણી સમારી લીધી છે, એ એડ કરી દઈશ અને ડુંગળીને સારી રીતે સોતે કરી લઈશું. ડુંગળીનો કલર ચેન્જ ન થઈ જાય એનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ડુંગળીને તમારે પારદર્શક થાય ત્યાં સુધી જ સાતળવાની છે, વધારે સાતળવાની નથી. ડુંગળી સતળાઈને રેડી થઈ ગઈ છે. હવે એમાં 1 નંગ ઝીણું સમારેલું મરચું એડ કરીશ. તમે આમાં કોઈ પણ વેજીટેબલ્સ લઈ શકો છો, જેમ કે ગાજર, બીન્સ, બધા વેજીટેબલનો તમે ઉપયોગ કરી શકો છો. કેપ્સિકમ પણ લઈ શકો છો. હવે એમાં 2 નંગ નાના ટમેટાં લીધા છે, એને ઝીણા સમારી લીધા છે. એને પણ સારી રીતે સાતળી લઈશું. ટમેટાં અને ડુંગળીને સાતળવાથી મેક્રોની પાસ્તામાં ટેસ્ટ વધારે સરસ આવે છે. તમારે એને સારી રીતે સાતળી લેવાના છે. એમાં જરા પણ કચાશ ન રહે એનું ધ્યાન રાખવાનું છે. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે અને બધી વસ્તુને સારી રીતે હલાવી લઈશું અને પછી એને હું ઢાંકીને 3 થી 4 મિનિટ માટે કૂક કરી લઈશ, જેથી કરી ટમેટાં સારી રીતે સોફ્ટ થઈ જાય. 3 થી 4 મિનિટ થઈ ગઈ છે. આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે ટમેટાં સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે એને હલાવી લઈશું. અત્યારે મેં સમારીને ટમેટાં લીધા છે, પણ તેની જગ્યાએ તમે ટમેટાની પ્યુરી પણ એડ કરી શકો છો. હવે બધી વસ્તુને સારી રીતે હલાવી મિક્સ કરી લીધી છે. હવે એમાં એડ કરીશ 1/4 કપ જેટલું પાણી. પાણી તમારે પહેલાં ટમેટાં ડુંગળી સતળી જાય પછી જ એડ કરવાનું છે, નહીંતર ડુંગળી અને ટમેટાની કચાશ રહી જશે. હવે પાણી એડ કર્યા પછી હું ઢાંકીને ફરીથી 1 મિનિટ માટે કૂક કરી લઈશ. હવે આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે ટમેટાં અને ડુંગળી સરસ રીતે કૂક થઈ ગયા છે અને ગ્રેવીના ફોર્મમાં આવી ગયા છે. હવે એને હલાવીને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એમાં એડ કરીશ 2 ટેબલસ્પૂન જેટલો ટમેટો કેચઅપ. ટમેટો કેચઅપ એડ કરવાથી તેનો ચટપટો ટેસ્ટ આવે છે. હવે સાથે એડ કરીશ 1 ટેબલસ્પૂન જેટલો શેઝવાન સોસ. શેઝવાન સોસ થોડો તીખો હોય છે, એટલે તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. હવે એડ કરીશ 2 ટેબલસ્પૂન જેટલો ચીલી સોસ. હવે બધું જ હલાવીને મિક્સ કરી લઈશ અને પછી અંદર એડ કરીશ 1/2 ટીસ્પૂન જેટલો મરી પાવડર અને સાથે એડ કરીશ 1 ટીસ્પૂન જેટલો ઓરેગાનો. ઓરેગાનોની જગ્યાએ તમે મિક્સ હર્બ્સ પણ લઈ શકો છો. તેને પણ હલાવી સારી રીતે મિક્સ કરી લઈશું. તો બન્યો છે ને એકદમ સરસ ગ્રેવી ટાઈપ સોસ. બસ આવું ટેક્સચર તમારે ગ્રેવીનું લાવવાનું છે. હવે એમાં આપણે જે મેક્રોની પાસ્તા બોઇલ કર્યા હતા એને એડ કરીશું અને બધું જ સારી રીતે હલાવી અને મિક્સ કરી લઈશું. તો છે ને એકદમ ટેસ્ટી, યમ્મી એવા મેક્રોની પાસ્તા. તો જરૂરથી તમે એકવાર બનાવજો. અને હા, જો તમે મારી ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલશો હો, અને લાઈક કરવાનું પણ ના ભૂલશો. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશ. સાથે 1/2 ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરીશ. ખાંડ એડ કરવાથી બેલેન્સ જળવાઈ રહેશે અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશ. તમે ચીઝનો પણ ઉપયોગ કરી શકો છો. હવે અંદર થોડી કોથમીર એડ કરી દઈશ. તો રેડી થઈ ગયા છે
ઇન્ડિયન સ્ટાઇલ મેક્રોની પાસ્તા. હવે મેક્રોની પાસ્તાને હું એક પ્લેટમાં સર્વ કરી દઈશ. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય ને તો જરૂરથી તમે તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા વિડીયોની સાથે. બાય બાય.